भारत देश में केंद्र सरकार में जयरे बजेट रजू थाई छे त्यारे हलवो बनावामां आवतो होय छे। अपने त्यां परंपरा छे के कोई पण सारा समाचार होय तो एनी लागणी व्यक्त करवा माटे लापसीना आंधार मुकाता होय छे, एटले के हलवो बनावामां आवतो होय छे। सूरत महानगरपालिका पर केंद्र सरकारना रस्ते आगळ चाली रही छे अने आजे सामान्य सभा शुरू थाय ए पहेला ज हलवा सेरेमनीनुं आयोजन करवामां आव्युं हतुं, એમ સુરતના મેયર હેમાલી બોગાવાલાએ જણાવ્યું હતું। અંદાજે આ ગુજરાતમાં પહેલીવાર છે। સુરત મહાનગરપાલિકા દ્વારા રજૂ કરેલા બજેટ બાદ આજે સામાન્ય સભાનો પહેલો દિવસ હતો। આ સામાન્ય સભામાં તમામ મેયર સહિતના પદાધિકારીઓ કોર્પોરેટરો પહોંચે એ પહેલા હલવા સેરીમનીનું આયોજન કરવામાં આવ્યું હતું। ઇતિહાસમાં પહેલીવાર સુરતમાં આ સેરીમનીના શાસક પક્ષના નેતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના તમામ કોર્પોરેટરો હાજર રહ્યા હતા। સામાન્ય સભા શરૂ થાય એ પહેલા જ મેયર દ્વારા તમામ કોર્પોરેટરોનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું। કેન્દ્ર સરકારની માફક સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વખત આ પ્રકારે હલવા સેરીમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શહેરભરમાં ભારે ચર્ચા ચાલી રહી છે। સુરત મહાનગરપાલિકામાં છેલ્લા કેટલાય દિવસોથી મેયર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ખટરાંગ ઊભો થયો એવું પણ ચર્ચામાં આવી રહ્યું છે। એવી પણ વાતો સામે આવે છે કે મેયર ને કમિશનર જરા પણ ગાંઠતા નથી, મેયર દ્વારા કરાવવામાં આવેલા સૂચનોને પણ કમિશનર દ્વારા ગણકાવવામાં આવતા નથી। આજે સામાન્ય સભા પહેલા હલવા સેરીમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં પણ મ્યુનિસિપલ કમિશનર અને વિરોધ પક્ષના નેતા તથા કોર્પોરેટરો હાજર રહ્યા હતા। હલવા સેરીમનીમાં મ્યુનિસિપલ કમિશનરની ગેરહાજરી સ્પષ્ટ કરી રહી છે કે મેયર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે તાલમેલ નથી। બ્યુરો રિપોર્ટ, ડેલી ઇન્ડિયા, વન ટીવી। નમસ્કાર। સુરત મહાનગરપાલિકામાં આજના દિવસે અમૃતકાળના વર્ષનું આ બજેટ આજે રજૂ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સૌ શાસકો કોર્પોરેટરોના માધ્યમથી આપણે આ બજેટ ચર્ચા બે દિવસ ચલાવવામાં આવનાર છે। વિશેષ કરીને જ્યારે અમૃતકાળમાં હલવા સેરેમની એટલે કે ખાસ કરીને સુરત મહાનગરના વિકાસનું જે બજેટ છે, પ્રજાલક્ષી આ બજેટને લોકોના મોઢા મીઠા કરાવીને આ બજેટની ચર્ચા શરૂ કરવામાં આવી છે। વિશેષમાં